બધા મોસ્ટલી મને કહેતા હતા કે તમે જ્યારે કુકિંગ કરો છો, તમે હોટેલ સ્ટાઇલ કરો છો, પણ એમાં અડધો દિવસ વયો જાય છે, ઘણીવાર ગ્રેવી બનતા વાર લાગે છે. તો આપણે હોમ સ્ટાઇલ અને ક્વિક કેવી રીતે રેસીપી કરી શકીએ પંજાબી. ઓબ્વિયસલી તમે રેસ્ટોરન્ટનો એમાં ટેસ્ટ ડેફિનેટલી તમારે આવશે, જરાય કોઈ ક્વોલિટીને કોમ્પ્રોમાઇઝ નહીં કરીએ. તો આજે એક સૌની ફેવરિટ આપણે હોટલમાં જાય ત્યારે કરીએ છીએ, પનીર બટર મસાલા. તો આપણે એ જોઈશું. રોલિયન નો ગાર્લિક ડેફિનેટલી રેસ્ટોરન્ટ સ્ટાઇલ અને ખૂબ જ લિમિટેડ ઇન્ગ્રેડિયન્ટ્સ દ્વારા. તો ચલો આજે રેસીપી જોઈએ હવે. સો ફ્રેન્ડ્સ, પનીર બટર મસાલા બનાવવા માટે આપણે આટલા ઇન્ગ્રેડિયન્ટ્સની જરૂર પડશે. તો અહીંયા મેં લગભગ 5 જેવા મીડિયમ સાઇઝના ટમેટા લીધા છે. હાઇબ્રિડ લીધેલા છે, દેશી નથી લેવાના, એ તમે ધ્યાન રાખજો. અડધું કેપ્સિકમ છે, રેડ કેપ્સિકમ હોય તો બેસ્ટ છે, અદરવાઇઝ ગ્રીન. અને આ કોથમીરની ડંડી છે. કોથમીર જે હોય એની સ્ટેમ જે હોય એ છે. બહુ જાડી જાડી એવી ના લેતા, પતલી ને એવી હોય એ થોડી લેજો. ઓકે. કાજુ છે, તમે મગજરી બી લઈ શકો છો, સિંગદાણા બી નાખી શકો છો, પણ બેસ્ટ ઓલવેઝ કાજુથી જ ટેસ્ટ આવે છે. તો અહીંયા આટલા મેં કાજુ લીધેલા છે. આદુ અને મરચાં એની પેસ્ટ છે, તમે આખા બી લઈ શકો છો. બહુ તીખું ના કરતા, તીખું હોતું નથી. અને આ થોડા આખા મસાલા છે. તો અહીંયા તેજપત્તા છે, લીલી એલચી, બ્લેક એલચી, ક્લવ, સિનેમન અને થોડી જાવેત્રી. અહીંયા પેનની અંદર મેં થોડું તેલ લીધેલું છે અને હવે હું થોડું બટર એડ કરીશ. તો પેનમાં હવે આપણું બટર અને ઓઇલ બંને હવે એકદમ મેલ્ટ થઈ ગયું છે. તમે પ્યોર બટરમાં બી કરી શકો છો, નો પ્રોબ્લેમ. હવે સૌથી પહેલાં આપણે જે આખા મસાલા છે એ એડ કરીશું. બસ સેજ ગરમ થાય એટલે તમે નાખી જ દેજો, એટલે જેવું ઓઇલને ગરમ થશે એટલે સાથે સાથે આપણા મસાલા બી થઈ જશે. હવે આપણે થોડું ક્રેકલિંગ થવા દેશું અને થોડી સારી ફ્રેગ્રન્સ આવે એની રાહ જોઈશું. હવે સૌથી પહેલાં હું આમાં કેપ્સિકમ એડ કરીશ અને આપણે જે આ કોથમીરની ડંડી હતી એ એડ કરીશ. અને આપણે રોસ્ટ કરવાનું છે. આની સ્કિન ઉપર તમારે જેમ બરના માર્ક આવી જવા જોઈએ, થોડું આમ કૂક થઈ ગયો માર્ક આવવા જોઈએ. ઓકે. અને કોન્સ્ટન્ટ આવી રીતના ચલાવતા રોસ્ટિંગ થવું જોઈએ, તમે ધ્યાન રાખજો. તો લગભગ 2 થી 3 મિનિટ સુધી આપણે આ પ્રોસેસ કરીશું. આજે આ વસ્તુ કરવાનું કારણ એ છે કે આપણે આમાં ડુંગળી નથી નાખતા. જો ઓનિયન તમે નાખતા હોય તો આ વસ્તુની જરૂર નથી. સેજથી જો આ માર્ક આવવા માંડ્યા ઉપર, તમે જોયું આવી રીતના વ્હાઈટ વ્હાઈટ થવા માંડ્યું. આપણે એ સ્ટેજ સુધી લઈ જવાનું છે. જો આ વ્હાઈટ જે માર્ક છે ને આવી રીતના, એ રીતના. ઓકે. હવે એ થઈ જાય એટલે હવે કાજુ બી નાખી દઈશું અને આદુ મરચાં બી આપણે એડ કરી દઈશું અને થોડી સેકન્ડ કૂક કરીશું. ફ્લેમ અત્યારે મીડિયમ જ છે આપણી. અને ફ્રેન્ડ્સ, તમને એક બી કહેવાનો કે કાજુ જો તમારા કોઈ બી આમાં મેં આખા લીધા, તમે ટુકડા બી લઈ શકો છો, કાજુનો પાવડર બી એડ કરી શકો છો. અને તમે જોજો કાજુને થોડા વોશ કરીને એડ કરજો, કારણ કે ઘણીવાર કાજુમાં બહુ ગંદકી હોય છે, તો તમારી ગ્રેવી ખોટી કાળી થાય ને એવું થાય. જો તમારા કાજુ ચોખ્ખા હોય તો વાંધો નથી, અદરવાઇઝ એકવાર તમે વોશ કરી પછી એડ કરજો. હવે ફ્રેન્ડ્સ, ફ્લેમ પાછી એકદમ હાઈ કરી દઈશ અને બધા ટમેટોઝ એડ કરી દઈશ આમાં. રોસ્ટિંગ પહેલાં કરવું ખૂબ મહત્વનું છે. અત્યારે પાણી કેવું કાંઈ તમે નાખતા નહીં, એમ જ તમે કૂક કરજો આવી રીતે. હવે ફ્રેન્ડ, આ જ સમયે આપણે મીઠું એડ કરવાનું છે. મીઠું નાખવાથી આપણા ટમેટોસ જલ્દી કૂક થઈ જાય છે. તો અત્યારે થોડું તમે મીઠું એડ કરી દેજો, પછી સ્વાદ અનુસાર પછી પાછળથી બી થોડું એડ કરી શકીએ છીએ. અને આ જ જગ્યાએ હવે કશ્મીરી રેડ ચીલી એડ કરવાનું છે. ઓકે. કશ્મીરી ન હોય તો રેગ્યુલર તમે થોડું ઓછું કરજો, અથવા ન કરો તો બી ચાલશે અત્યારે. પણ આપણે રેડ કલર લાવવા માટે થોડું કશ્મીરી રેડ ચીલી એડ કરીશું. ફ્લેમ અત્યારે હાઈ થોડી રાખવાની છે. સો ફ્રેન્ડ્સ, કશ્મીરી જે કલર માટે થોડું રેડ ચીલી અને એકદમ ચપટી હળદર હું એડ કરું છું કલર માટે. બસ 2 જ મસાલા થોડા. જેમ નામ સજેસ્ટ કરે છે પનીર બટર મસાલા, આ હંમેશા બહુ થોડું માઇલ્ડ અને થોડી સ્વીટનેસ ઉપર હોય છે. આ તીખું હોતું નથી આ કોઈ દિવસ. ઓકે. હવે જો ટમેટા થોડા આપણા સોફ્ટ થવા માંડ્યા છે. હવે આપણે પાણી એડ કરી દઈશું. તો હવે ફ્રેન્ડ્સ, બસ થોડું આપણે પાણી એડ કરી દઈશું. એકદમ ઓવર પાણી નથી એડ કરવાનું, બસ આટલું, કારણ કે ટમેટા બી હવે પાણી છોડશે. અને ગેસ એકદમ મીડિયમ કરી અને આપણે ઢાંકી અને કૂક કરવાનું છે.
હવે બધું દરેક જેટલી આઈટમ છે આપણા કાજુ સોફ્ટ થતાં થોડી વાર લાગશે, એટલે બધું હવે સોફ્ટ થવા દેવાનું છે. ઓકે, પછી આપણે બધું પીસવાનું છે. સો ફ્રેન્ડ્સ, લગભગ 15 મિનિટ પછી આપ જોઈ શકો છો કે મોસ્ટલી બધા આપણા કાજુ અને ટમેટા ઓલમોસ્ટ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે એની પ્યુરી બનાવવાની છે, પણ ગરમ આપણે કોઈ દિવસ નથી કરવાનું, એ તમારે ધ્યાન રાખવાનું હોય છે. તો આપણે આ ઠંડુ પડવા દઈશું મિક્સરને, ત્યારબાદ ગ્રાઇન્ડ કરીશું. તમે બરફ બી નાખીને ઇન્સ્ટન્ટ કરી શકો છો જો તમારે ઇન્સ્ટન્ટ કરવું હોય તો. સો ફ્રેન્ડ્સ, હવે આપણું મિક્સર ઠંડુ થઈ ગયું છે, આપણે એને પીસવાનું છે એકદમ ફાઇન. હવે પીસતા પહેલાં તમે થોડું એ કરજો કે જે આખા મસાલા હોય એ તમને જેટલા દેખાય એટલા કાઢી લેજો, અધરવાઇઝ એક થોડું વધુ સ્પાઇસી થઈ જશે. ઓકે ફ્રેન્ડ્સ, આપણી ગ્રેવી એકદમ મેં ફાઇન પીસી લીધેલી છે. હવે આને સ્ટ્રેઇન બી કરવાની હોય છે, તમે સ્ટ્રેઇન કરજો. હું જનરલી સ્ટ્રેઇન નથી કરતો, પણ આ ઓલવેઝ સ્ટ્રેઇન કરવાની હોય છે. પણ મારું એકદમ ફાઇન અને ઓછી ક્વોન્ટિટી છે એટલે વ્યવસ્થિત પીસાણું છે. ઓકે, તો હવે આપણે નેક્સ્ટ પ્રોસેસ કરીશું. તો એ જ પેન લીધેલું છે, થોડું બસ સાફ, કોઈ જાજુ નથી કરવાનું તમારે. બસ એમાં જ આપણે થોડું તેલ અને બટર, વધુ બટર, પ્યોર બટરમાં બી તમે કરી શકો, ઘીમાં બી કરી શકો છો. અને ફ્રેન્ડ્સ, જેવું બટર મેલ્ટ થાય આપણું એટલે તમે જુઓ, આ એકચ્યુઅલી જીરું છે, શાહી જીરા જે કહે છે એ છે, રેગ્યુલર જીરું નથી. આમાં આપણે આ એડ કરવાનું હોય છે, આનો ટેસ્ટ જ આખો અલગ આવે છે. તો આ હોય તો તમે એડ કરજો, અધરવાઇઝ ચાલશે. ફ્લેમ અત્યારે એકદમ માઇલ્ડ ઉપર જ છે આપણી. બસ થોડું આપણે ક્રેકલ થવાની હવે રાહ જોઈશું. આ રોસ્ટેડ કસૂરી મેથી છે અને આ કશ્મીરી રેડ ચીલી. ઓકે, એ આ જ સમયે આપણે નાખી દેવાનું છે ઇન્સ્ટન્ટ, અને ફટાફટ બળી ના જાય એવી રીતને આવી રીતને ચલાવી તમારે કલર એકદમ વ્યવસ્થિત આવશે જો આ કરશો ને એટલે. પણ ધ્યાન રાખજો, ફ્લેમ ધીમી હોય, બળી ના જવું જોઈએ. અને ઇન્સ્ટન્ટ જ આપણે આપણી જે ગ્રેવી હતી એ એડ કરી લઈશું અને કોન્સ્ટન્ટ આપણે હવે મિક્સ કરી દઈશું આવી રીતે. કોઈ આપણે આર્ટિફિશિયલ કલર બી એડ નથી કર્યો, એકદમ લાઇટ છે. મસાલા બી આપણે કાંઈ એવું ઝાઝા નાખ્યા નથી. હવે નેક્સ્ટ આપણે કુકિંગ કરવાનું છે ફ્રેન્ડ્સ. પહેલાં તો આપણે કુકિંગ કર્યું હતું, પાર્શિયલ કુકિંગ. હવે આપણે ગ્રેવીને કૂક કરવાની છે થોડી વાર. તેલ બધું એ જે ઉપર એકદમ તેલ બટર રિલીઝ ન થઈ જાય ત્યાં સુધી આપણે બધું કૂક કરવાનું હોય છે. સો ફ્રેન્ડ્સ, હવે આપણે ગ્રેવીને કૂક કરવાની છે. મેં મિક્સર ગ્રાઇન્ડરની અંદર એના જારમાં જેટલું બધું હતું એમાં સેજ પાણી નાખી અને બધું લઈ લીધેલું છે. હવે તમે જોઈ શકો કાજુ છે એટલે હંમેશા એ નીચે ચોટે છે ને ઉડે છે આવી રીતે. કોઈ બી નટ્સ તમે નાખો છો એ ગ્રેવીમાં એટલે આપણે થોડું આવી રીતના ચલાવી અને ઢાંકીને હવે કૂક કરવાનું છે. પણ એ કરતાં પહેલાં હવે ટમેટા ઓલવેઝ છે ને ખાટા, ગમે એટલા તમે કૂક કરો ને એ ઓલવેઝ ખાટા થોડા રહેવાના છે. અને ટ્રેડિશનલી આની અંદર મધ પડે છે. તમે મધ ન હોય તો શુગરના બી તમે થોડા દાણા એડ કરી શકો છો. તો આ હની હું એડ કરું છું. ઓકે, થોડી મીઠું નથી કરવાનું, પણ સેજ ખાલી ટચ મીઠાશ સેજ આવે એના માટે છે. તો બસ આ એડ કરી, થોડું મીઠું તમે એડ કરી શકો છો, તમે જોઈ લેજો તમારે કેવી રીતનું જરૂર છે એ પ્રમાણે. અને બસ હવે આપણે ફર્ધર કૂક કરીશું, ઢાંકીને કરશું જેથી આખું આપણું કિચન ના બગડે. થોડું તેલ બટર ઉપર ના દેખાવા માંડે ત્યાં સુધી આપણે કૂક કરીશું. અને થોડી વારે ફ્રેન્ડ્સ તમે મેક શ્યોર તમે ચલાવતા રહેજો, એકદમ ડ્રાય ના થઈ જાય, અદરવાઇઝ નીચેથી ચોંટવા માંડશે. તો જો કેટલી મસ્ત ગ્રેવી થઈ છે, નેચરલ જ છે બધું અને એકદમ માઇલ્ડ છે ફ્રેન્ડ્સ. સો ફ્રેન્ડ્સ, હવે હું ક્રીમ એડ કરું છું. આ એક થોડી જરૂરી વસ્તુ છે આની અંદર. એવું નથી, બહારનું તમે ઘરનું બી જે ક્રીમ હોય એ તમે એડ કરી શકો છો. અને ક્રીમ બી ના હોય તો તમે થોડું મિલ્ક એડ કરી શકો છો, તો મિલ્ક પાવડર. જુઓ હવે તમે એનો કલર જુઓ. અને ફટાફટ આ જ સ્ટેજ ઉપર આપણે પનીર એડ કરી દેવાનું હોય છે. તો જો અમારું પનીર બી રેડી છે. એકચ્યુઅલી મેં પનીરને ગરમ પાણી અને હળદર મીઠાવાળા પાણીમાં અંદર આવી રીતના ડુબોડીને રાખેલું હતું જેથી એકદમ સોફ્ટ થઈ જાય. ઓકે, તો અમારું પનીર છે, તમે કોઈ બી શેપમાં કાપી શકો છો, તમે ફ્રાય બી કરી શકો છો. હું એકચ્યુઅલી આવી રીતના કાચું જ નાખું છું, પણ સોલ્ટી પનીર છે તો એકદમ એનો ટેસ્ટ સરસ આવી ગયો હશે. અને પનીર તૂટી ના જાય એવી રીતે રફલી આવી રીતના મિક્સ કરીએ. અને થોડું હજી મને એવું થાય છે થોડું ક્રીમ હું એડ કરું. અને ઓબ્વિયસલી પનીર બટર મસાલા છે તો બટર બી આ જ સમયે હું એકદમ લાસ્ટ સ્ટેજ ઉપર બી થોડું એડ કરીશ. હોટલ્સમાં ઓલવેઝ પડે છે.
તમે કોરિએન્ડર લીવ્સ કોથમીર બી અત્યારે એડ કરી શકો છો. હું અત્યારે નહીં એડ કરું, અને ખૂબસૂરતી નહીં અત્યારે તમને ડિસ્ટ્રોય કરું. તો બસ હવે સેજ આપણે ગરમ થાય એટલું જ હવે આપણે કરવાનું છે, ઓવરકુક નથી કરવાનું, અદરવાઇઝ તેલ પાછું એ બધું ઉપર આવવા માંડશે. તો ફાઇનલી આપણા પનીર બટર મસાલા હવે રેડી છે. એની ઉપરની શાઇનિંગ તમે જુઓ, ગ્રેવીનો કલર જુઓ, અને ઓબ્વિયસલી ટેસ્ટ તો હવે તમે જ્યારે કરશો ત્યારે જ તમને ખ્યાલ આવશે. એકદમ પરફેક્ટલી જે 5 સ્ટાર હોટલમાં હોય માઇલ્ડ એવું છે આ. ઓકે, તો હવે સર્વ કરીએ. તો અમે કડાઈ એક લીધેલી છે અને આપણે સર્વ કરીએ. પાઇપિંગ હોટ. ઉપર ક્રીમથી સહેજ ગાર્નિશ કરી દઈશું. ઓવર ગાર્નિશ ના કરતા ફ્રેન્ડ્સ, તમને દેખાવું જોઈએ આ બધું જે હોય. અને ઘણીવાર લાસ્ટ સ્ટેજ ઉપર થોડો ગરમ મસાલો ચપટી ઉપર એડ કરે છે. ઇફ યુ વિશ યુ કેન. પણ આ હવે કમ્પ્લીટલી 100% પનીર બટર મસાલા હોમ સ્ટાઇલ ક્વિક રેસીપી રેડી છે. સો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણી હોટેલ સ્ટાઇલ ઓર રેસ્ટોરન્ટ સ્ટાઇલ નો ઓનિયન નો ગાર્લિક પનીર બટર મસાલા હવે રેડી છે. એ બી સ્ક્રેચથી બનાવી છે આપણે, કોઈ રેડી ગ્રેવી યુઝ નથી કરી, અને તમારી સામે જ જોવા રિઝલ્ટ છે. તો ઘરે મને ખબર છે ઘણી વાર છોકરાઓ બધા કહેતા હોય છે કે પંજાબ કંઈક સ્પેશિયલ વેરાયટી બનાવો, તો આ તમે ઘરે ઇઝીલી બનાવી શકો છો, વાર બી નહીં લાગે, અને હોમમેડ છે, એકદમ બાઇલ્ડ છે. તો ખૂબ તમને મજા આવશે. તો રેસીપી ઘરે બનાવો અને તમારા ફેમિલી સાથે એન્જોય કરો. થેન્ક્સ ફોર વોચિંગ. આમ યોર સાઇનિંગ ઓફ. બાય.